मित्रों, बड़े भाग से मानस तन पावा, सुर दुर्लभ सदग्रंथ न गावा। एम कहेवाय छे कि आ मनुष्यनो अवतार मळवो एक खूब मोटा भाग्यनी वात छे। ये देवताओथी पण दुर्लभ छे एम कहेवामां आवे छे कि जे देवताओने पण दुर्लभ होय एवो मानव देह જ્યારે આપણને મળ્યો હોય અને બધા જ ગ્રંથોએ આ દેહને આ શરીરનો મહિમા ગાયો છે। આવું સરસ મજાનું જ્યારે આપણને મનુષ્ય શરીર પ્રાપ્ત થાય છે ત્યારે આપણે આમ માનવ દેહને આપણે કેમ નષ્ટ કરતા હોઈએ છીએ। આજે સમાજની અંદર, આજે ગામની અંદર, સમગ્ર દેશની અંદર આત્મહત્યા અને આપઘાતના કેસો વધી રહ્યા છે। મિત્રો, એમ કહેવાય છે કે દર વર્ષે 13 લાખ લોકો સમગ્ર વિશ્વની અંદર આપઘાત કરતા હોય છે। મિત્રો, આપઘાત કરવો એ ખૂબ જ મોટું પાપ છે। આપઘાત કરવો એ મૂર્ખામી છે। આપઘાત કરવો એ કાયરતાપણું છે। આ કાયરપણું હોય તે જ વ્યક્તિ આપઘાત કરી શકે છે। મિત્રો, આપઘાત કરવાના અનેક અનેક કારણો હોઈ શકે છે। ખાસ કરીને આજના યુવાનો, નવ યુવાનો છોકરીની ચક્કરમાં આપઘાત કરી લેતા હોય છે। પેલી છોકરીએ મને ના પાડી, મારી સાથે લગ્ન કરવાની ના પાડી, પેલી છોકરી બીજા હાથે બોલતી હતી અને એ જોઈને આજે છોકરાઓ નાની નાની વાતની અંદર આપઘાત કરી લેતા હોય છે। મિત્રો, આટલું સરસ જીવન મળ્યું છતાં પણ આપઘાત કરવો, શું આ સમગ્ર જીવનની અંદર છોકરીઓની સંખ્યા ઘટી ગઈ છે? નહીં, એક છોકરી જાય તો બીજી છોકરી આવશે, તો નહીં તો ઓર સહી। પરંતુ આપઘાત કેમ કરાય? આપઘાત કરી લેવો એના માટે? બસ આટલી નાની વાતમાં આપણા જીવનને, આપણા શરીરને નષ્ટ કરી દેવું? નહીં। અને ખાસ કરીને યુવાનોની સંખ્યા આ આત્મહત્યા કરવામાં ખૂબ જ સંખ્યા વધી ગઈ છે। મિત્રો, ઘણા લોકો દેવું કરે છે અને પછી દેવું ભરી શકતા નથી, એટલે પેલા વ્યાજખોરો, લેણદારો એની પાસે પૈસા ઉઘરાવવા માટે આવે છે અને એમના ત્રાસથી ઘણા લોકો આજે મૃત્યુ પામે છે। મિત્રો, તમે દેવું શું કરવા કરો છો? આ કરોળિયાના જાળા જેવું, જેમ કરોળિયો એક જાળું બનાવે અને એ જ જાળાની અંદર કરોડિયો ફસાઈ જાય છે, તેમ તમે તમારી જીવનની જરૂરિયાત પૂરી કરવા માટે દેવું કરો, પણ એટલું મોટું દેવું પણ ના કરો કે જેથી કરીને જ્યારે દેવું વસૂલ કરવાનું આવે ત્યારે આપણને પ્રોબ્લેમ થાય, મુશ્કેલ થાય, મુશ્કેલી ઊભી થાકે, એટલું દેવું પણ આપણે કરવું જોઈએ નહીં। અને એટલા માટે ઘણા આજે સાપાની અંદર આપણને વાંચવા મળે છે કે વ્યક્તિએ સુસાઇડ કરી લીધું વ્યાજખોરોના ત્રાસથી। મિત્રો, દેવું ન કરો, બને એટલું જ કરો। આ જીવનની જરૂરિયાત છે રોટી, કપડાં અને મકાન। જો આ ત્રણ જરૂરિયાત જો પૂરી થઈ જતી હોય તો વધારાની જરૂરિયાત શું કરવા લેવી અને પછી સુસાઇડ કરી લેવું પડે? સ્ત્રીઓની અંદર પણ આજે સુસાઇડના કેસો વધી ગયા છે। સાસરિયાના ત્રાસથી, પતિના ત્રાસથી બહેનો આજે આપઘાત કરી લેતી હોય છે, દવા પીને, ફાંસો ખાઈને બહેનો મરી જાય છે, આપઘાત કરે છે। બહેનો, આ પગલું ભરવું નહીં। જો તમને તમારા પતિ સાથે બરાબર જીવવાનું મજા આવતી ના હોય
તમારો પતિ તમને હેરાન કરતો હોય, મારજોડ કરતો હોય, તો તમે એની સાથેથી છૂટું કરી લેવ ને? શું કરવા આપઘાત કરો છો? આ દુનિયા બહુ મોટી છે, શું ખાલી પતિ સાથે જીવવું એટલે આપણું જીવન ચાલશે એવું નથી. તમે તમારો રસ્તો પકડી લો પણ આપઘાત ન કરો. આ રીતના હિંમત હારી જઈને ડરીને તમે આપઘાત ન કરો. તમે વિચાર કરો, તમે આપઘાત કરશો તો તમારા પરિવારનું, તમારા નાના નાના બાળકોનું શું થશે એ ક્યારેય તમે વિચાર કર્યો છે? બસ ખાલી ટૂંકા વિચારો કરીને આપઘાત કરી લેવો એ મૂર્ખામી છે. એટલે બહેનોને પણ ખાસ વિનંતી કે ક્યારેય પણ આપઘાત કરવો નહીં. મિત્રો, ઘણા લોકો બીમારીને કારણે પણ સુસાઇડ કરી લેતા હોય છે. લાંબી બીમારી પડ્યા હોય અને બીમારીનો કોઈ ઈલાજ થતો ના હોય, દુઃખ વધી ગયું હોય અને દુઃખથી કંટાળીને પોતે આપઘાત કરી લેતા હોય છે. મિત્રો, શરીર છે તો પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. અમુક ઉંમર થાય એટલે જીવનમાં કંઈ ને કંઈ, શરીરમાં કંઈ ને કંઈ પ્રોબ્લેમ તો આવતા જ હોય છે. ક્યારેક એવી ગંભીર બીમારી હોય અને એ બીમારીને કારણે તેઓ બીમારીથી કંટાળીને પણ ઘણા લોકો આપઘાત કરી લેતા હોય છે. મિત્રો, બીમારી સામે લડો. ભલે બીમારી થઈને બીમારી સામે લડતા લડતા જો મૃત્યુ આવે તો કંઈ વાંધો નહીં, પણ બીમારીથી કંટાળીને મરવું એ પણ મોટી મૂર્ખામી છે. એવા અનેક કિસ્સાઓ આજે સાપાની અંદર આપણને વાંચવા મળે છે. મિત્રો, એટલે દેવું પણ ઓછું કરો, અને કોઈ તમને ત્રાસ આપતું હોય, કોઈ તમને હેરાન કરતું હોય, તમને કોઈ પ્રોબ્લેમ હોય તો તમારા મિત્ર મંડળને, તમારા સગા સંબંધીઓને આ વાતની જાણ કરો કે મારો આ પ્રોબ્લેમ છે. જ્યાં સુધી તમે કોઈને કશું જાણ ના કરો ત્યાં સુધી બીજાને કેમ ખબર પડે તેને શું પ્રોબ્લેમ છે? એટલે હંમેશા જાણ કરો, એકબીજાને પોતાનો પ્રોબ્લેમને શેર કરો તો ખબર પડે. પણ તમે આ કોઈને પૂછ્યા વગર અને અચાનક તમે આ સુસાઇડ કરો છો, એ તો સમાજને ખૂબ નુકસાન છે, ખૂબ જ નુકસાન છે. ઘણા લોકો કૂવામાં કૂદી પડે અને પોતે તો કૂદે પણ સાથે સાથે નાના નાના બાળકોને લઈને પણ કૂદતા હોય છે. ઘણી વખત સાપામાં વાંચવા મળે છે કે આખી ફેમિલીએ આપઘાત કર્યો. હવે એમાં પેલા નાના છોકરાનું શું ભૂલ? એ તો બિચારા જીવવા આવ્યા છે, એમને તો જીવવા દો. તમે તમારા પ્રોબ્લેમના કારણે મરો છો પણ છોકરાઓને શું કરવા મરવા દઉં છો તમે? આખી ફેમિલી શું કરવા સ્યુસાઇડ કરે છે? આમ કે આ નદીમાં ઝંપલાવી દીધું, કૂવામાં ઝંપલાવી દીધું, આવી મૂર્ખામી શું કરવા કરો છો? આ અમૂલ્ય માનવ દેહ મળ્યું છે, આ મનુષ્ય દેહની અંદર તમે ભોગવી પણ શકો છો અને બનાવી પણ શકો છો. પશુ પક્ષી આવું કરી શકતા નથી. પશુ પક્ષી ખાલી ભોગવી શકે છે, બનાવી શકતા નથી. માણસ ખીચડી બનાવી પણ શકે અને ખીચડી ખાઈ પણ શકે. પક્ષી પશુ ખીચડી બનાવી શકતા નથી, માત્ર ને માત્ર ખાઈ શકે છે. એટલે આ અમૂલ્ય દેહ મળ્યો છે, એ દેહને આપણે સદુપયોગ કરીએ અને સુસાઇડ ના કરીએ. સુસાઇડ કરવાથી કોઈ ફાયદો થવાનો નથી. સુસાઇડ કરવાથી જો તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય એવું ક્યાંય બન્યું નથી. તમે શું કરવા તમારી જિંદગી ટૂંકાવો છો? તમે વિચાર તો કરો, તમારા મા બાપની ચિંતા કરો, તમારા પરિવારની ચિંતા કરો, અને આવું પગલું ક્યારેય કરવું જોઈએ નહીં. આટલું સરસ જીવન મળ્યું છે એને જીવી જાઓ. હિંમત રાખો, હિંમતે મરદા તો મદદે ખુદા. મિત્રો, હિંમત હોવી જોઈએ, આપણી અંદર હિંમત હોવી જોઈએ કે હું આ પ્રોબ્લેમને પહોંચી વળીશ. તૂફાનો સે ટક્કર લે ઇસે ઇન્સાન કહેતે હૈ, ડૂબા દે જો જહાં જો છે
उसे तूफान कहते हैं और तूफानों से टक्कर ले इसे इंसान कहते हैं। व्यक्तिए क्यारे पण हिम्मत हारवी जोईए नहीं, हिम्मत थी काम लेवू जोईए। जो डर गया समझो वो मर गया। डरीने डरीने काम करवानुं नथी, हिम्मत राखीने काम करवानुं छे। जीवननी जे कई समस्या आवे, जीवनना जे कई प्रॉब्लम आवे एनी सामे आपणे लड़वानुं छे। जीवन एक संघर्ष छे, आ संघर्षमांथी आपणे पार उतरवानुं छे। परंतु मैदान छोड़ीने आपणे भागी जईए અને સુસાઇડ કરીએ એ તો સૌથી મોટી કાયરતા છે, સૌથી મોટી કાયરતા છે। એટલે સુસાઇડ ના કરો, જીવનમાં વિચાર કરો, અને કંઈ પ્રોબ્લેમ હોય તો તમારા સગા સંબંધી, તમારા મિત્ર મંડળને આ વાતને શેર કરો, આ વાતને શેર કરો અને પ્રોબ્લેમનું શોર્ટ આઉટ કરો। દરેક દુઃખની દવા હોય છે, દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન હોય છે, પરંતુ તમે હારી જાઓ, જો તમે ડરી જાઓ તો તમે જીવનમાં કંઈ કરી શકતા નથી। પોતાનું જીવનનો અંત લાવવું, પોતા ઉપર ઘાત કરવો એ અપઘાત છે, પોતાના જ આત્માની હત્યા કરવી એ આત્મહત્યા છે। એના જેવું બીજું કોઈ પાપ નથી, એના જેવું બીજું પાપ નથી। એટલે ક્યારેય પણ કોઈ આપઘાત કરવો નહીં, કોઈ આત્મહત્યા કરવી નહીં। એ સાથે મિત્રો, આ વિડિયો તમને પસંદ પડે તો તમારા મિત્રને, મંડળને, ફ્રેન્ડ સર્કલને શેર કરજો। એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું। અસ્તુ, જય હિન્દ, જય ભારત।